બહેનો કેમ છો? બધા મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે। તો આજે હું એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવું સરગવાનું શાક, જેને સરગવાની કઢી પણ કહેવામાં આવે છે, એની રેસીપી લઈને આવી છું। તે વિટામિન, કેલ્શિયમ અને આયર્નથી ભરપૂર એવો સરગવો આપણા હાડકાને મજબૂત કરે છે। તેમાં બધા પોષક તત્વો આવેલા હોવાથી આપણા સ્વાસ્થ્યને હેલ્ધી રાખે છે। તો ચાલો બનાવીએ ગરમા ગરમ રસદાર સરગવાનું શાક। તો અહીંયા મેં 500 ગ્રામ જેટલો સરગવો લીધો છે, 500 ગ્રામ જેટલી છાશ લીધી છે, હિંગ, આદુ, મરચાં, લસણની પેસ્ટ, મીઠું, ધાણા જીરું, લાલ કાશ્મીરી મરચું, જીરું, તેલ, ખાંડ, રાઈ, હળદર, પછી ચણાનું બેસન લીધું છે। હવે કઢી બનાવવા માટે આપણે ખાટી મીઠી છાશ લઈશું, પછી એમાં 3 ચમચી ચણાનું બેસન નાખીશું, પછી તેને બ્લેન્ડરની મદદથી બરોબર મિક્સ કરી લઈશું। જો ધ્યાન રાખવાનું કે આ મિક્સરમાં જરાય ગાંઠા ના પડે। પછી આપણે કઢાઈ લઈશું, કઢાઈને ગરમ કરવા મૂકીશું। પછી તેમાં 2 ચમચા તેલ રેડીશું। તેલ ગરમ થઈ ગયા પછી 1 ચમચી રાઈ નાખીશું, રાઈ તતડી ગયા પછી 1 ચમચી જીરું નાખીશું, જીરું સોતે થઈ ગયા પછી હિંગ નાખીશું, પછી એમાં આદુ, મરચાં, લસણની પેસ્ટ નાખીશું, પછી તેને બરોબર હલાવી દઈશું। પછી તેમાં 1 ચમચી હળદર નાખીશું, 2 ચમચી કાશ્મીરી મરચું નાખીશું, 1 ચમચી ધાણા જીરું નાખીશું, પછી બધા મસાલાને મિક્સ કરી દઈશું। પછી સ્વાદ અનુસાર મીઠું નાખીશું। આપણે ચણાના બેસનમાં જે મિક્સ કરેલી છાશને એડ કરી દઈશું, પછી તેને બરોબર હલાવી દેવાની। પછી એમાં ગળપણ માટે 2 ચમચી ખાંડ નાખીશું। છાશ થોડી ખાટી મીઠી હોવાથી ખાંડ નાખવી જરૂરી છે। ખાંડ નાખવાથી શાકનો સ્વાદ સારો આવે છે। પછી આમાં ટુકડા કરેલી સરગવાની સિંગ એડ કરીશું। સરગવાની સિંગને મેં પહેલેથી ધોઈને છાલ કાઢીને તેના નાના નાના ટુકડા કરી લીધા હતા। હવે તેને બરોબર મિક્સ કરી દઈશું। પછી ઢાંકણ ઢાંકીને 10 થી 15 મિનિટ સુધી ચડવા દઈશું। હવે ઢાંકણ ખોલીને જોઈ લઈશું તો હજી સરગવો ચડવાની વાર છે। અહીંયા મેં સરગવો કાચો એટલે કે બાફ્યા વગરનો લીધો છે, એટલે એને કઢી સાથે ચડવા માટે 10 થી 15 મિનિટ લાગે છે। સરગવાની સિંગને બાફ્યા વગર જ કઢીમાં નાખવાની, જેથી કરીને કઢી સાથે બફાઈને બધો મસાલો સરગવાની સિંગ સાથે મિક્સ થઈ જાય, એટલે સરગવાના શાકના બધા પોષક તત્વો જળવાઈ રહે અને શાક ખૂબ સ્વાદિષ્ટ લાગે। હવે 5 મિનિટ માટે ઢાંકણ ઢાંકી દઈશું।
એટલે સરગવાની શીંગો સારી રીતે ચડી જાય. પછી ઢાંકણ ખોલીને જોયું તો સરગવાની શીંગ ચડી ગઈ છે અને કઢી પણ ઘટ થઈ ગઈ છે. તો આ આપણું સરગવાનું શાક બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે ગરમા ગરમ રસાવાળું સરગવાના શાકને એક બાઉલમાં કાઢી લઈશું. આ શાકને તમે રોટલી, પરાઠા કે ભાખરી સાથે ખાઈ શકો છો. જો તમે મારી આ રીતથી સરગવાનું શાક બનાવશો તો તમને વારંવાર બનાવવાનું મન થશે અને ઘરમાં પણ આ શાક બધાને ભાવશે. તમે પણ મારી આ રીતથી આ શાક જરૂરથી બનાવજો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય શ્રી કૃષ્ણ.